તો બીજી બાજુ રાજ્યમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, રોગચાળો વકરી રહ્યો છે, ત્યારે શરદી, ખાંસી અને તાવના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે। ત્યારે આ વર્ષે હોંગકોંગમાં ફ્લૂના કેસોમાં પણ અચાનક વધારો થયો છે। તો સ્વાઇન ફ્લૂની સાથે H3N1ના કેસોમાં પણ વધારો થયો છે। ઇન્ફ્લુએન્ઝા બીના કેસમાં પણ ગત વર્ષની તુલનાએ વધારો થયો છે। તો હોંગકોંગ ફ્લૂમાં ઇન્ફ્લુએન્ઝા બી સ્વાઇન ફ્લૂ જેવો ઘાતક નહીં, પરંતુ તમામમાં શ્વસન તંત્રના વાયરસના લક્ષણો જોવા મળી રહ્યા છે। તો સ્વાઇન ફ્લૂની સાથે H3N1ના કેસમાં પણ વધારો થયો છે। કે આપણે જ્યારે શિયાળામાં સ્વાઇન ફ્લૂનો ટેસ્ટ કરતા હોઈએ કે ઇન્ફ્લુએન્ઝાનો ટેસ્ટ કરતા હોય તો મોટાભાગના જે પોઝિટિવ કેસ આવે એ H1N1 કે સ્વાઇન ફ્લૂના હોય છે। પરંતુ આ વખતે એક નોંધપાત્ર ફેરફાર અમે એ જોયો છે કે સ્વાઇન ફ્લૂના કેસીસ તો મેજોરિટી છે જ, પરંતુ એની સાથે નોંધપાત્ર રીતે H3N2 એટલે કે હોંગકોંગ ફ્લૂના કેસીસ પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળ્યા છે। એની સાથે ઇન્ફ્લુએન્ઝા બી, રેસ્પિરેટરી સિન્સિટલ વાયરસ, રાઇનો વાયરસ, આ ટાઈપના અલગ અલગ વાયરસ જોવા મળ્યા છે। અને ખાસ કરીને એમાં H3N2ના કેસીસ બહુ મોટા પ્રમાણમાં અમે જોયા છે, જેટલા પણ કેસ પોઝિટિવ આવે છે એમાંથી। જ્યારે વાયરસ એક માણસથી બીજા માણસમાં જાય ત્યારે એ પોતાના અમુક ભાગ બદલતો હોય, અથવા જ્યારે એક માણસમાં બે જાતના વાયરસ ભેગા થાય ત્યારે એક વાયરસમાંથી બીજા વાયરસમાં અમુક જીનેટિક મટીરિયલ એક્સચેન્જ થતું હોય છે, એને એસોર્ટમેન્ટ કહેવાય છે। એટલે એ થવાથી પણ વાયરસ થોડો ચેન્જ થાય અને એ પછી નવી એક જનરેશન એમાંથી પેદા થાય, જેને આપણે મ્યુટેશન કહીએ છીએ, એના કારણે થતું હોય છે। એટલે આ હોંગકોંગ ફ્લૂ એ બીજું કશું નથી, પણ એક ઇન્ફ્લુએન્ઝાની વેરાયટી જ છે। અને હવે વાત કરીએ મંદિર, મોહનથાળ અને માથાકૂટની। તો અંબાજી મંદિરમાં પ્રસાદનો વિવાદ વકરી રહ્યો છે। પ્રસાદ મામલે યાત્રિકોમાં સતત આક્રોશ જોવા મળી રહ્યો છે। મોહનથાળનો પ્રસાદ ચાલુ કરવાની ઉગ્ર માંગ છે। આજે અંબાજી ખાતે મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે। તો ચીક્કીનો પ્રસાદ જોઈને મોહનથાળની માંગ કરી છે। અમારે મોહનથાળનો પ્રસાદ જોઈએ છે તેવું શ્રદ્ધાળુઓ જણાવી રહ્યા છે। તો ગમે તે ભોગે મોહનથાળનો પ્રસાદ શરૂ કરાય તેવી માંગ શ્રદ્ધાળુઓ દ્વારા કરાઈ રહી છે। તો તમામ શ્રદ્ધાળુઓમાં રોષ ફાટ્યો છે। તમામ શ્રદ્ધાળુઓ કહી રહ્યા છે कि तेमने चिक्की नहीं परंतु मोहनथाळનો प्रसाद ज જોઈએ છે। ये प्रसाद लेने के लिए आए थे, हम निराश होकर जा रहे हैं, खाली हाथ लौट रहे हैं। हमको प्रसाद नहीं मिला है। हम 135 पैकेट लेना चाहते हैं, पर अभी एक भी पैकेट नहीं। एक पैकेट दर्शन के लिए लिया माता जी का, अपाने का प्रसाद। यही प्रसाद बच्चे को अभी गांव में कैसे बांटेंगे? एक प्रसाद क्या करेंगे? इस सिक्की का प्रसाद चालू वापस चालू कर दो। हिंदूनी सरकार છે અને હિન્દુની આસ્થાનું મુખ્ય કેન્દ્ર અંબાજી છે, તો એ પ્રસાદ બદલવાનો નિર્ણય લેવો એ ખૂબ જ હાનિકારક, ખૂબ જ ખોટો। કદાચ એવું બની શકે કે પ્રજા આની સામે સત્યાગ્રહના માર્ગે પણ જઈ શકે છે। મહિને દાડે વર્ષે અંદાજિત આંકડા મુજબ 35 થી 40 કરોડનો મોહનથાળ વેચાય છે અહીંયા પ્રસાદ રૂપે। તો પ્રસાદ શા કારણે બીજા અન્ય રીતે રૂપાંતર કરવામાં આવી રહ્યો છે? તો બાજીમાં પ્રસાદી મામલે યજ્ઞેશ દવેનું ટ્વીટ પોતાના નિવેદન પર સ્પષ્ટતા કરતા તેમણે કહ્યું છે કે હું સામાજિક અગ્રણી સાથે ભાજપ કાર્યકર પણ છું। ટૂંકા સમયમાં બગડી જતા મોહનથાળના વિકલ્પે ચીક્કી પણ પ્રસાદ તરીકે પૌષ્ટિક અને લાંબો સમય ટકે છે। તો આપણે ત્યાં સિંગ સાકરના પ્રસાદની પરંપરા છે, ત્યારે ભાજપ સરકાર સર્વધર્મ અને સંપ્રદાયનું સન્માન કરે છે। તો મારા નિવેદનથી લાગણી દુભાઈ હોય તો દિલગીર છું। યજ્ઞેશ દવે ટ્વીટ કરીને જણાવ્યું છે મોહનથાળના વિકલ્પે ચીક્કી પણ લાંબો સમય ટકી શકે તેવું જણાવ્યું છે ટ્વીટમાં। સાથે અંબાજીમાં પ્રસાદ મામલે યજ્ઞેશ દવેનું મોટું ટ્વીટ સામે આવી રહ્યું છે। તો તેમના નિવેદનથી કોઈની પણ લાગણી દુભાઈ હોય તે માટે તેઓ દિલગીર છે તેવું પણ તેમણે જણાવ્યું છે।